માર્કેટમાં ઓરાના રીંગણ આવવા લાગે ને એટલે અઠવાડિયામાં 2 થી 3 વખત રીંગણનો ઓળો અને રોટલા દરેક ઘરમાં બન્યા વગર ના રહે. કિચન સિરીઝમાં આજે અલગ જ રીતે ચૂલા વગર છતાં પણ સ્મોકી ફ્લેવર સાથે રીંગણનો ઓળો એક અલગ જ રીતથી અને ઓરિજિનલ સ્વાદ સાથે તો બનાવશું જ. તેની સાથે એક અલગ લીલા મસાલાના સ્ટફિંગ સાથે પડવાળો રોટલો બનાવીએ. આ નવી રીતથી તમે આ નોર્મલ વાનગી રીંગણનો ઓળો અને પડવાળો મસાલેદાર રોટલો સાંજે બનાવશો ને તો નવા સ્વાદ સાથે આ સ્વાદિષ્ટ થાળીનો સ્વાદ બમણો થઈ જશે. બનાવવાની શરૂઆત અહીં એક ઓળા માટેનું રીંગણ લીધું છે જે વજનમાં આશરે 300 ગ્રામ છે. તેની સાથે 2 દેશી ખાટા ટમેટાં, 3 થી 4 લીલા મરચાં અને 1 સૂકા લસણનો ગાંઠિયો પણ લઈશું. પ્રથમ આ રીંગણ ઉપર થોડું એવું તેલ ઉમેરી આખા રીંગણ ઉપર લગાવી દેવાનું છે જેથી વ્યવસ્થિત શેકી શકાય. રીંગણ પણ તેલ લગાવાઈ જાય ને એટલે તેમાં ચપ્પુ વડે ઊભા કટ લગાવી લેવાના છે જેથી રીંગણ શેકાવા સમયે અંદર સુધી વ્યવસ્થિત અને ઓછા સમયમાં શેકાઈ જાય. હવે ગેસ ઓન કરી તેની ઉપર મીડિયમ ફ્લેમ પર શેકવાની જાળી રાખી તેના પર તેલ લગાવેલું રીંગણ શેકવા માટે ગોઠવી દઈશું. તેની સાથે લીધેલા 2 દેશી ટમેટાં, લીલા મરચાં અને સૂકા લસણની 5 થી 6 કળીઓ પણ ગોઠવી દેવાની છે. નોર્મલી આપણે ઓળો બનાવતી વખતે રીંગણ તો આ રીતે શેકતા જોઈએ છીએ જેથી રીંગણમાં સ્મોકી ફ્લેવર તો આવે છે પણ ઓળામાં બીજી સામગ્રી કાચી ઉમેરવાથી રીંગણની સ્મોકી ફ્લેવર ઉભરી અને બહાર નથી આવતી. પણ આજે જે ઓળો બનાવશું ને તેમાં શેકવાની સ્મોકી ફ્લેવર એકદમ સરસ આવે ને તે માટે તેમાં ઉમેરવામાં આવતા લસણ અને ટમેટાને પણ આ રીતે શેકવાના છે જેથી ઓળો બન્યા પછી ઓરિજિનલ સ્મોકી ફ્લેવર ચૂલા વગર પણ જળવાઈ રહે. ગેસની મીડિયમ ફ્લેમ પર જેમ જેમ બધું શેકાતું જાય ને તેમ તેમ બધાની સાઈડ ચેન્જ કરતી જવાની છે. અહીં સાઈડ ચેન્જ કરતાં પહેલાં લીલા મરચાં અને લસણની છાલ શેકાઈ અને બ્રાઉન થવા લાગી છે એટલે કે લસણ અને લીલા મરચાં પહેલાં શેકાઈ ગયા છે તો તેને આપણે ગેસ પરથી ઉતારી લેવાના છે. હવે ઓળાના રીંગણની સાથે રાખેલા ટમેટાં પણ સાઈડ ચેન્જ કરતા જઈ અને ધીમે ધીમે ગેસ પર શેકાવા દઈશું. લગભગ 4 થી 5 મિનિટમાં ટમેટાની છાલ પણ ઉપરથી બ્રાઉન બ્લેક થવા લાગી છે તો તેને પણ ગેસ પરથી નીચે ઉતારી ડીશમાં રાખી દઈએ અને રીંગણને સાઈડ ચેન્જ કરતા જઈ અને બધી બાજુ શેકાવા દઈશું. સાઈડ બદલાવતા હવે વધારે 4 થી 5 મિનિટ શેકાયા પછી રીંગણની છાલ ઉપરથી કાળી થઈ અને અલગ થવા લાગી છે. શેકાયેલા રીંગણને ચપ્પુ વડે ચેક કરતાં રીંગણ અંદર સુધી એકદમ સરસ ચડી અને સોફ્ટ થઈ ગયું છે માટે ચપ્પુ ઇઝીલી અંદર સુધી જતું રહે છે અને એકદમ ક્લીન બહાર આવે છે. તો શેકાયેલા રીંગણને ગેસ પરથી નીચે ઉતારી ડીશમાં રાખી દઈશું અને સહેજ ઠંડુ થવા દઈશું. એ દરમિયાન પ્રથમ શેકાયેલા લસણની છાલ ઉખાડી લેવાની છે. નોર્મલી ઓળામાં કાચું લસણ અને ટમેટાં ઉમેરતા હોઈએ છીએ પણ જ્યારે પણ તમે ઓળો બનાવો ને ત્યારે રીંગણ સાથે લસણ અને ટમેટાં આ રીતે શેકી લેજો અને પછી તેમાંથી બનેલા ઓળાનો ટેસ્ટ ચાખજો. એકદમ અલગ અને યુનિક થશે. અહીં લસણની જેમ ટમેટાં પણ ઉપરથી શેકાયેલી છાલ ઇઝીલી દૂર થઈ ગઈ છે. હવે છાલ કાઢેલા શેકાયેલા લસણને ઝીણા ટુકડામાં સમારી લેવાનું છે. લસણ સમારાઈ જાય ને એટલે એ જ રીતે ચપ્પુ વડે શેકાયેલા ટમેટાં જે સોફ્ટ થઈ ગયા છે ને તેને પણ મેશ કરી લઈશું. બંને ટમેટાં નાના મોટા ટુકડામાં મેશ થઈ ગયા છે તો રીંગણની પહેલાં ઉપરની શેકેલી છાલ આ રીતે દૂર કરવાની છે. ઘણી વખત ઘણા લોકો રીંગણ શેકી તેને ઠંડુ કરવા માટે પાણીમાં બોળી દેતા હોય છે પણ આવું કરવાથી શેકેલા રીંગણની મીઠાશ છે ને તે જતી રહેશે અને ઓરો બન્યા પછી સાવ મોરો લાગશે અને બિલકુલ મીઠો નહીં લાગે. શેકાયેલા રીંગણની છાલ ઉખાડી લીધા પછી તેને પણ ચપ્પુ વડે એકદમ નાના ટુકડામાં કટ કરી અને મેશ કરતું જવાનું છે. તુરંત જ આખા રીંગણને મેશ કરી અને ડીટીયાથી અલગ કરી લીધું છે. તો આજે ઓળાને સ્મોકીની સાથે માટીની ફ્લેવર આપવા માટે માટીના વાસણમાં આ ઓળો બનાવશું. ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલી માટીની કઢાઈમાં લગભગ 5 ટેબલ સ્પૂન જેટલું શીંગતેલ ગરમ કરવા ઉમેરશું. રીંગણનો ઓળો શીંગતેલમાં બનાવવાથી તેની એક અનોખી અને યુનિક ફ્લેવર બને છે માટે ઓળો છે ને એ ખાસ કરી અને શીંગતેલમાં જ બનાવવો. ગરમ થયેલા તેલમાં 1/4 ટીસ્પૂન હિંગ અને 1 સૂકું લાલ મરચું ઉમેરશું. સાથે જ શેકીને ટુકડા કરેલું સૂકું લસણ વઘારમાં ઉમેરશું. શેકેલા સૂકા લસણ સાથે થોડું એવું સમારેલું લીલું લસણ અને અડધો ઇંચ આદુના ટુકડા પણ વઘારમાં ઉમેરી દેવાના છે અને બધું વ્યવસ્થિત મિક્સ કરી અને સાતળશું.
શેકેલા સૂકા લસણની હાર્ડ ફ્લેવર તો અહીં મળશે જ આ ઓળામાં, પણ સાથે જ અત્યારે મળતું લીલા લસણની ફ્લેવર પણ આ ઓળામાં બહુ સરસ લાગે છે. વઘારમાં બંને લસણ સતરાવાની સુગંધ આવવા લાગે અને ગોલ્ડન બ્રાઉન લસણ સતરાઈ જાય ને એટલે 4 થી 5 સમારેલી લીલી ડુંગળીના ટુકડા ઉમેરી અને વઘારમાં મિક્સ કરી અને સાતળવાના છે. લગભગ 1 મિનિટ સુધી સતત ડુંગળીને સાતળ્યા પછી હવે ડુંગળી છે ને તે સોફ્ટ થઈ અને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને તેની સુગંધ પણ આવવાની શરૂઆત થઈ છે. તો આ સમયે શેકી અને છાલ ઉખાડી મેશ કરેલા ટમેટાં વઘારમાં ઉમેરી દઈશું અને તેને પણ ડુંગળીના વઘારમાં મિક્સ કરી અને સાતળવાના છે. રીંગણના ઓળામાં ટમેટાં ઉમેરવાથી અને તે પણ ખાસ કરી આ રીતે ટમેટાં શેકી અને મેશ કરી ઉમેરવાથી ટમેટાની ખટાશ અને સ્મોકી ફ્લેવર સાથે ઓળો લચકા જેવો અને ખટમીઠો સ્વાદમાં બને છે. હવે મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી વઘારમાં ટમેટાં સાથે મસાલાને પણ સાતળી લેવાના છે. અહીં મસાલા સતરાવાની સુગંધ આવવા લાગે ને અને એટલા સમયમાં ટમેટાં સતરાઈ જાય ને એટલે હવે શેકેલા રીંગણને મેશ કરી અને રાખ્યા હતા ને તે મિશ્રણ પણ ઉમેરી દઈશું. બધું જ મિક્સ કરી આ રીતે 2 મિનિટ સુધી સતત મિક્સ કરતા જઈ અને સાતળશું. શેકેલા ટમેટાં અને લસણવાળો ઓળો જો હજી સુધી તમે ના બનાવ્યો હોય ને તો એક વખત તો જરૂરથી બનાવજો. બસ માટીની અને સ્મોકી ફ્લેવર સાથે બન્યા પછી મસ્ત મજાની સુગંધ આવવાની શરૂઆત થાય અને ઓળામાંથી તેલ છૂટું પડી અને ઉપર આવી જાય ને એટલે સમારેલી કોથમીર વડે ઓળાને ગાર્નિશ કરી દઈશું અને ગેસ બંધ કરી કઢાઈનું ઢાંકણ ઢાંકી દેવાનું છે. ઓળો બની અને તૈયાર થઈ ગયો છે. સાથે જ એક અલગ જ મસાલા સાથે પડવાળો રોટલો બનાવવા માટે 1 કપ બાજરીનો લોટ લઈશું. તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી 1 કપ પાણી લઈ તેમાંથી જરૂર પૂરતું પાણી લોટમાં ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે. અહીં આપણે 1 કપ બાજરીનો લોટ લીધો છે. તેમાંથી એક જ રોટલો બનશે કારણ કે આપણે મસાલો ભરેલો પડવાળો રોટલો બનાવવાના છીએ. બાજરીનો રોટલો બનાવીએ છીએ માટે પાણી ઉમેર્યા પછી બનતા સોફ્ટ લોટને જેટલો મસળશું ને એટલો જ રોટલો સ્વાદમાં મીઠો બનશે. લગભગ 1.5 મિનિટ મસળ્યા પછી બનેલા લોટનો બોલ બનાવી 2 હથેળી વચ્ચે આપણે જેમ નોર્મલ રોટલો બનાવીએ છીએ ને તે જ રીતે રોટલો ટીપી અને બનાવી લેવાનો છે. તમને નવાઈ તો લાગશે કે આપણે તો પડવાળો મસાલો રોટલો બનાવીએ છીએ તો પછી આમ કેમ, પણ રોટલો ટીપાય અને સાઈઝમાં મોટો બની જાય ને એટલે હવે વણવાની પાટલી પર પહેલાં બાજરીનો કોરો લોટ ભભરાવી તેના ઉપર બનાવેલો રોટલો રાખી દઈશું. હવે આ બનાવેલા રોટલા પર 1 ટીસ્પૂન ઘી ઉમેરી અને ઉપરની સરફેસ પર ફેલાવી અને લગાવી લેવાનું છે. ઘી બરાબર લગાવાઈ જાય ને એટલે થોડો એવો મરી પાવડર પણ ઉપરથી સ્પ્રિંકલ કરી લેવાનો છે અને વ્યવસ્થિત લગાવી લેવાનો છે. મરી પાવડર સ્પ્રિંકલ કર્યા પછી ઝીણું સમારેલું લીલું લસણ લઈશું જે ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાનું છે. લીલું લસણ પસંદગી પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકાય છે. લસણ ઉમેરાઈ ગયા પછી રોટલાની બધી કિનારીએથી આ રીતે ફોલ્ડ કરી અને લસણના સ્ટફિંગને પેક કરી લઈશું. આ રીતે લુવાને પેક કર્યા પછી ફરી પાટલી પર કોરા લોટ લગાવી આ પેક લુવાને આ રીતે પાટલી પર ગોઠવી દેવાનો છે અને કોરા લોટના ઉપયોગથી હાથ વડે થાબડી અને રોટલો મોટો કરી લેવાનો છે. દેશી ઘી, મરી અને સ્પ્રિંકલ કરેલા થોડા એવા લીલા લસણને સાથે આ રીતે પાટલી પર થાબડી અને રોટલો બનાવવાથી તે ફાટશે નહીં અને સ્ટફિંગ પણ બહાર નહીં નીકળે, જેથી પહેલી વખત જ પડવાળો રોટલો બનાવતા હશો ને તો પણ પરફેક્ટ રોટલો બનશે. બસ બનેલા રોટલાને હવે ગેસની હાઈ ફ્લેમ પર ગરમ કરવા રાખેલી માટીની નોનસ્ટિક તાવડી પર શેકાવા માટે ઉમેરી દેવાનો છે. જો માટીની તાવડી ના હોય ને તો નોર્મલ તવા પર પણ આ રોટલો ઇઝીલી બનાવી શકાય છે. એક સાઈડ લગભગ 1.5 મિનિટ સુધી ચડ્યા પછી હવે રોટલાની સાઈડ ચેન્જ કરી દઈશું અને બીજી સાઈડ પણ રોટલો કડક થાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો છે. લગભગ 2 થી 2.5 મિનિટ શેકાયા પછી રોટલાની સાઈડ ફરી ચેન્જ કરશું અને હવે ઉપરની સાઈડથી તવેથા વડે સહેજ એવું પ્રેસ કરશું જેથી રોટલાનું પડ છે ને તે અલગ થઈ જાય. અહીં હવે રોટલો ઉથલાવતા જુઓ પડ અલગ થઈ અંદર મસાલો હોવા છતાં પણ દડા જેવો રોટલો બની અને તૈયાર થઈ ગયો છે. તો રોટલાને તવા પરથી ઉતારી ડીશમાં રાખી દઈશું. ગરમા ગરમ રોટલાનું ચપ્પુ વડે પડ પણ અલગ કરી લઈશું. અહીં જુઓ આખું પડ અલગ થઈ અંદરથી ઘી, કાળા મરી અને લીલા લસણની એકદમ સરસ સુગંધી સાથે મસાલેદાર રોટલો બની અને તૈયાર છે. તો ગરમા ગરમ મસાલેદાર રોટલામાં પહેલાં પડની અંદરની સાઈડ ઘી લગાવી લઈશું
અંદરની સાઈડ ઘી લગાવાઈ જાય ને ત્યાર પછી પડની ઉપરની સાઈડ પણ ઘી વ્યવસ્થિત લગાવી લેવાનું છે. રોટલો બની અને તૈયાર થઈ ગયો છે. તો સાંજની થાળીમાં શેકેલા ટમેટાં, લસણ સાથે સ્મોકી ફ્લેવર અને માટીની ફ્લેવર સાથે બનેલો સ્વાદિષ્ટ રચકા જેવો રીંગણનો ઓળો પીરસી લઈશું. તેની સાથે લીલા લસણ મરીના સ્ટફિંગ સાથે પડવાળો મસાલેદાર રોટલો પણ પીરસી લઈએ. લીલી ડુંગળીના ટુકડા અને શેકેલા લીલા મરચાં, લસણની સૂકી લાલ ચટણી પીરસીએ અને જેના વગર ઓરો રોટલો અધૂરા લાગે તે દેશી ગોળ અને ઉપરથી થીણું ઘી ઉમેરી દઈએ. લીલી હળદર, લીલા મળી, દહીં, પાપડ સાથે આ સ્વાદિષ્ટ સાંજની થાળી મળી જાય ને એટલે જમ્યાનો સંતોષ પણ થાય અને એક સંપૂર્ણ આહાર મળી જાય. તો ફ્રેન્ડ્સ, અલગ રીતે બનાવેલા રીંગણનો ઓળો અને લીલા લસણના સ્ટફિંગ સાથે મસાલેદાર પડવાળા રોટલાની આ સંપૂર્ણ સ્વાદિષ્ટ થાળીની રેસીપી જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો કે દરેક વાનગીનો સ્વાદ તમને કેવો લાગ્યો. જો રેસીપી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક યુનિક અને ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.